હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર। આજે આવ્યા છે અમે વાવ ગ્રાઉન્ડમાં, જે કામરેજથી નજીક છે। સવારના 5 વાગ્યાના આવી ગયા હતા, ટ્રાયલ મારવાની હતી। અમારી જોડે આવ્યા છે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો। તો આ ગ્રાઉન્ડ છે તમારે જે સુરત છે, તાપી છે, આહવા ડાંગ, ઓકે, એમને મારા ખ્યાલથી અહીં જ આવી શકે છે રાઉન્ડ મારવાનું, એટલે તમારી પ્રેક્ટિસ। 3 ડિસેમ્બરથી રનિંગ ચાલુ છે। આજે 26 તારીખ છે, આજેથી કોલ લેટર ડાઉનલોડ થવાના ચાલુ થઈ જશે। તો તમારે જે વિદ્યાર્થીઓ અહીં નથી આવ્યા, ઓકે, જેમણે ગ્રાઉન્ડ નથી જોયું, એમના માટે આ વિડીયો ખાસ પ્રૂફ થશે। એમને ગ્રાઉન્ડ બતાવી દો ફરતે, ઓકે। આ રીતે 400 મીટરનું ગ્રાઉન્ડ છે, તમારે ટોટલ 13 રાઉન્ડ મારવાના છે। ઘણા બધા વિદ્યાર્થી મિત્રો અહીં દોડીને થાકીને રિલેક્સ કરી રહ્યા છે। અહીં અમુક ટીચરો એમને ઇન્ટ્રોડક્શન આપી રહ્યા છે કે કઈ રીતે તમારે 22 થી 23 મિનિટમાં રનિંગ પૂરું કરવાનું છે। ડન છે? આઈ હોપ તમે પણ બધા ઘરે તૈયારી કરી રહ્યા છે। અહીં તમે જોઈ શકો છો કે રનિંગ પતાવ્યા પછી અમુક વિદ્યાર્થીઓ સ્ટ્રેચિંગ કરી રહ્યા છે। આ રીતે તમારે પણ 10 થી 15 મિનિટ સ્ટ્રેચિંગ કરવાનું છે, ઓકે। અહીં અમારી જોડે બેન્કિંગ એકેડમીના વિદ્યાર્થી આવેલા છે। સાહેબ, તમે કેટલા મિનિટમાં પૂરું કર્યું છે? મેં 27 મિનિટમાં પૂરું કર્યું છે। ઓકે, પહેલાં કેટલામાં થતું હતું? પહેલાં 26-25માં થઈ જતું હતું। ઓકે, આજે થોડું હાર્ડ લાગ્યું તમને? આજે થોડું હાર્ડ લાગ્યું, વચ્ચે બ્રેક પડી ગયેલી એટલે। ઓકે, તો તમારે નેવર ગીવ અપ, એટલે કે તમારે હારવાનું નથી। ઘરે તમે રનિંગ કરતા હો તો રનિંગ ચાલુ રાખો। આ વિડીયો એમના માટે છે જેમણે હજુ સુધી ગ્રાઉન્ડ જોયું નથી, ઓકે। તો ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો। આપણી માટે જે મહેનત કરી રહ્યા છે એ લોકો હમણાંથી જ એ લોકો હજુ બેટર ગ્રાઉન્ડ બનાવી રહ્યા છે, ઓકે। તો વિડીયો જોવા બદલ થેન્ક યુ। આપણી ચેનલનું નામ છે ઓલ એજ્યુકેશન સ્ટફ, અને આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનો મૂકીએ છીએ યુટ્યુબ પર। તો એ તમે જોયા નહીં હોય તો જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો। અને આ છે અમારા કેમેરામેન, ઓકે, એમણે પણ આજે કેટલા મિનિટમાં પૂરું કર્યું છે સાહેબ તમે? 25 મિનિટમાં ને? પહેલા કેટલા મિનિટમાં થતું હતું તમારું? પહેલા 27 મિનિટમાં થતું હતું, 27-28। ઓકે, આજે તમારે 2 મિનિટ ઘટી ગઈ ને? ઘટી ગઈ, હા। ઓકે, ચલો, ગુડ। તમે પણ આવી જ રીતે દોડતા રહો। તો થેન્ક યુ ફોર વિદ્યાર્થી મિત્રો। ગ્રાઉન્ડ જોઈ શકો છો તમે।